નમસ્કાર દોસ્તો આપણા ગુજરાતના ગાયિકા રાજલબેન બારોટને તમે જાણતા જ હશો। તમને જણાવી દઈએ કે રાજલ બારોટે XUV 700 લક્ઝુરિયસ કાર લીધી છે અને આ કારની કિંમત 13 લાખથી લઈને 25 લાખ સુધીની છે। રાજલ બારોટે આ કાર લીધી ત્યારે સૌપ્રથમ પોતાના માતા પિતાની તસવીર રાખીને તેમની પૂજા કરી હતી અને ત્યારબાદ કાર સાથે યાદગાર ફોટો પડાવ્યા હતા। આ ખુશી દરમિયાન તેમની ત્રણેય બહેનોએ ખાસ હાજરી આપી હતી અને ખરેખર રાજલ બારોટે આજે દેશ વિદેશમાં ગીતો ગાઈને ખૂબ જ સફળતા મેળવી લીધી છે। હાલ રાજલ બારોટે આ તસવીરો તેમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ કરી છે, જ્યારે તેમના ચાહકોને આ ફોટા ખૂબ જ ગમ્યા છે અને તેઓ લોકો કમેન્ટ પણ કરી રહ્યા છે। દોસ્તો તમને પણ આ વિડીયો અને ફોટા ગમ્યા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં। તો બસ આ હતો વિડીયો, ફરી મળીશું નવા વિડીયો સાથે।